एक नंबर पहाड़ी मटन, एक नंबर देसी बकराનું શાક, एक नंबर जोरदार मुकेश भाई, मस्त बन्यु। वेलकम टू विलेज गुजराती रसोई। આજે આપણે બનાવશું બકરાનું શાક। यस हाँ वना पाए है माचिस पर बिल्ला ने तो सुनो लाव पड़ेगा फिर जंगल है ये कोई नहीं दिवाई दो मोटा मोटा के आओ माफी माफी हाँ ना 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 करना अब नाना नहीं करो ना खूब नाना करते हैं हेजी नहीं ना हेजी नहीं गड़ी जी ये चाले चल ये खोबो भले आ लिंडी उखाड़ी नाखी समझो गाड़ी तो जो तेरी जगह पड़ी લોકેશન સારું હા, પવન બી મસ્ત આવે। પાણી તો કમ્પ્લીટ જ હા ને, ચોખ્ખું પાણી છે પહાડનું। આદુ મરચા આ છે હરા ધણિયા,
એને બારીક પીસી અને બારીક કાપી નાખવાનું. આ છે ધણા બારીક કાપેલા. તેલ નાખશું આપણે હવે. આ થોડી વાર પછી આ થોડો બોલ થાય. કાઢ લે રે. મિત્રો હવે ડુંગળી રેડી એકદમ થઈ ગઈ છે. હવે આપણે આદુ મરચા લસણ અને પેસ્ટ નાખી દઈશું અંદર. આપણે ડુંગળી થાય છે. હવે આ મરચું, હળદર, ધાણા જીરું, મીઠું અને ગરમ મસાલાને ગરમ પલાળી દેશું ત્યાં સુધી. હવે ડુંગળી રેડી થઈ ગઈ છે મિત્રો. હવે આપણે સૂકો મસાલો જે પલાળ્યો આપણે હવે અંદર નાખી દેશું. થોડું પાણી લાવો. હવે થોડું પાણી નાખશું અંદર. હવે આપણે ટામેટાનું નાખી દઈશું. ટામેટા કટિંગ કરી. મિત્રો હવે આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બકરાનું શાક નાખી દઈશું અંદર. કરણભાઈ નીચે શાંતિથી રાખો. નાખી દઉં રાગે રાગે. મિત્રો હવે આપણે આમાં પાણી નાખી દઈશું. મિત્રો હવે આને ઢાંકી દેશું સારી રીતે. મિત્રો હવે આપણે મટન થઈ ગયું છે તો હવે નાખી દઈશું આપણે ધાણા. આપણે શાક રેડી થઈ ગયું હો. હવે આપણે જમવા માટે કાઢીશું.
એક નંબર પહાડી મટન. એક નંબર દેશી બકરાનું શાક. એક નંબર જોરદાર મુકેશભાઈ હોય મસ્ત બન્યું. જોરદાર બન્યું. બન્યું જોરદાર બન્યું.